હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બહાર જેવી જ કોલ્ડ કોફી। કોલ્ડ કોફી નાનાથી લઈને મોટાને ખૂબ જ ભાવે છે અને બહાર જેવી જ ઘરે કોલ્ડ કોફી બનાવવી ખૂબ જ સરળ છે। તો ચાલો કોલ્ડ કોફીની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો। કોલ્ડ કોફી બનાવવા માટે 2 ગ્લાસ જેટલું ઠંડુ દૂધ સાથે 2 ચમચી કોફી પાવડર, 2 ચમચી જેટલું નવસેકું ગરમ પાણી, 5 થી 6 નંગ આઈસ ક્યુબ, 2 થી 3 ચમચી દરેલી ખાંડ અને 1 ચમચી બોર્નવિટા જોઈશે। હવે પહેલા કોફીમાં 2 ચમચી જેટલું નવસેકું ગરમ પાણી નાખીને મિક્સ કરી લઈશું। લમ્સ કે ગાંઠા ના રહે તે રીતે મિક્સ કરી લો। આ રીતે કોફીને મિક્સ કરીને ઉમેરવાથી તેની સ્મેલ અને તેનો કલર ખૂબ જ સરસ આવે છે। હવે કોફી સરસ મિક્સ થઈ ગઈ છે। હવે આ રીતનું મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈશું અને તેમાં 250 ml એટલે કે 2 ગ્લાસ જેટલું ઠંડુ દૂધ ઉમેરીશું। સાથે જ તેમાં 3 ચમચી જેટલી દરેલી ખાંડ ઉમેરીશું। ખાંડનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો। 1 ચમચી બોર્નવિટા પાવડર અને જે કોફીનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે તે ઉમેરીશું। સાથે જ 5 થી 6 આઈસ ક્યુબ નાખીશું। હવે મિક્સરમાં બધું સારી રીતે મિક્સ કરી લઈશું। તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઉપર સરસ ઝાગ જેવું એટલે કે ફીણ જેવું પણ આવી ગયું છે। હવે આપણે કોલ્ડ કોફીને સર્વ કરીશું। તો મેં પહેલેથી જ ગ્લાસને ચોકલેટ સિરપથી ગાર્નિશ કરી લીધા હતા। હવે તેમાં કોલ્ડ કોફી ઉમેરીશું। ચોકલેટ સિરપનો ટેસ્ટ પણ કોલ્ડ કોફીમાં ખૂબ જ સરસ લાગે છે। હવે ઉપર જે ફીણ જેવું છે તે ઉમેરીશું। આનો ટેસ્ટ કોફીમાં ખૂબ જ સરસ લાગે છે। ઉપરથી થોડું બોર્નવિટા સ્પ્રિંકલ કરીશું અથવા તો તમે ચોકલેટ સિરપથી પણ ગાર્નિશ કરી શકો છો। તો ફક્ત 5 જ મિનિટમાં માર્કેટ જેવી કોલ્ડ કોફી બનીને તૈયાર છે। તો ઉનાળામાં આ રીતે એક વખત કોલ્ડ કોફી જરૂરથી બનાવજો। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।